હેલો ફ્રેન્ડ્સ, ઉમિયા ફૂડમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવીશું આલુ ચાટ। આલુ ચાટ મેં અહીંયા ઘરની જ સામગ્રીમાંથી બનાવી છે। તો શરૂ કરીએ આલુ ચાટ બનાવવાનું। તો મેં અહીંયા 3 મીડિયમ સાઇઝના બટાકાની બાફી અને કટ કરી લીધા છે। હવે એને આપણે સાતળીશું। તો મેં અહીંયા એક કઢાઈ લીધી છે અને એમાં 1 ચમચી જેટલું તેલ લીધું છે। તેલ ગરમ થાય એટલે એમાં આપણે આ બટાકાને એડ કરી દઈશું। બટાકાને એકદમ ગળી જાય એવા બાફવાના નહીં, 80% બફાય એવા જ કરવાના। હવે એને આપણે તેલમાં ઉપર ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે સાતળી લઈશું। તો આપણા બટાકા આ રીતે તમે જોઈ શકો છો, ઉપરથી ગોલ્ડન બ્રાઉન જેવા થઈ ગયા છે અને થોડા ક્રિસ્પી પણ થઈ ગયા છે। હવે એને આપણે એક ડીશમાં કાઢી લઈશું। હવે આપણે એ જ કઢાઈમાં જે વધેલું તેલ છે એમાં જ આપણે મસાલો બનાવીશું। તો મેં અહીંયા 1 લીલું મરચું લીધું છે, એને ઝીણું કટ કરી લીધું છે અને 2 ચમચી જેટલું લસણ લીધું છે। જો તમારે જો લીલું લસણ ના હોય તો તમે સૂકું લસણને પણ લઈ શકો। એને આપણે તેલમાં સાતળી લઈશું। બે મિનિટ એને સંતળાવા દઈશું। હવે આપણે લસણ ને મરચાં સંતળાઈ ગયા છે, એમાં આપણે ટોમેટો કેચઅપ નાખીશું। તો મેં અહીંયા 2 મોટી ચમચી જેટલો ટોમેટો કેચઅપ લીધો છે। એને પણ એકદમ ધીમો ગેસ રાખી અને સાતળવા દઈશું અને એમાં આપણે હવે મસાલા કરીશું। ગેસ એકદમ ધીમો જ રાખવાનો। એમાં મેં 1 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું લીધું છે, એ નાખીશું। સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું। અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર નાખીશું। 1 ચમચી ધાણા જીરું પાવડર અને 1 ચમચી જેટલો આમચૂર પાવડર નાખીશું। તમે આમચૂર પાવડર જગ્યાએ ચાટ મસાલો નાખી શકો। અને 1 ચમચી જેટલો ગરમ મસાલો નાખીશું। આ બધા મસાલાને સરસ આપણે સાંતળી લઈશું। હવે એમાં આપણે જે બટાકા સાંતળીને રાખ્યા છે એ નાખી દઈશું। એના ઉપર સરસ આનું મસાલાનું કોટિંગ કરી દઈશું। હવે આ બટાકાની મસાલા સાથે 2 મિનિટ સાંતળીશું એટલે આપણો બધો મસાલાનો સ્વાદ આપણા બટાકામાં બેસી જાય। તો હવે 2 મિનિટ થઈ ગઈ છે, આપણા બટાકા સરસ મિક્સ થઈ ગયા છે। હવે એમાં આપણે થોડા દાણા નાખીશું। એને પણ સરસ મિક્સ કરી લઈશું। હવે ગેસ બંધ કરી દઈશું અને થોડી વાર હલાવી લઈશું। હવે એમાં જે આપણે આ સિંગદાણાને કાચા સિંગદાણાને મેં શેકી અને એના છાલ કાઢી લીધી છે, તો એ આપણે એમાં નાખી દઈશું। તમે ખારી સિંગ પણ લઈ શકો। અને આ મીડિયમ સાઇઝનો મેં કાંદો ઝીણો સમારીને રાખ્યો છે, એ પણ એમાં આપણે નાખી દઈશું। હા, અત્યારે ગેસ બંધ જ છે, બંધ ગેસ ઉપર જ આ નાખવાનું, નકર આપણો કાંદો ચડી જશે તો ક્રન્ચી નહીં રહે। હવે એને આપણે એક બાઉલમાં કાઢી લઈશું। તો મેં બાઉલમાં ચાટ કાઢી લીધી છે। હવે એના ઉપર આપણે થોડા કાંદા નાખીશું અને થોડા લીલા દાણા નાખીશું। એના ઉપર થોડો ફરાળી
કેવડો નાખીશું. જો તમારી જોડે હોય તો નાખવો, અને જો સેવ હોય તો સેવ પણ નાખી શકો. અને કંઈ પણ ન હોય તો એટલો સરસ ચટપટો અને ટેસ્ટી આપણો બટાકાનો ભેળ તૈયાર થાય છે. તો તમે જોઈ શકો છો, એનો કલર જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જાય એવી આપણી આલુ ભેળ તૈયાર છે. જો તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરશો. ફરી મળીશું નવી રેસીપી સાથે. ધન્યવાદ.